સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ટ્રેન્ડિંગ ચટપટી ટેસ્ટી ચટાકેદાર એવી ટમેટાની ચટણી. એકદમ નવી રીતે, બહુ સરળ એવી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી. થેપલા, પરાઠા, પૂરી કે કોઈ પણ ફરસાણ સાથે કે બ્રેડ સાથે પણ તમે ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ ચટણી છે એકદમ ઝટપટ બની જશે. તો એના માટે મેં અહીંયા 5 એવા લાલ એવા ટમેટાં લીધા છે. ટમેટાના આ રીતે વચ્ચેથી 2 ભાગ કરી અને જે હાર્ડ પાર્ટ છે ઉપરથી એ કાઢી લઈશું. હવે એક પેન લઈ લઈશું. એમાં આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ આ રીતે પૂરું પેનમાં ફેલાવી દઈશું. અહીંયા નોનસ્ટિક પેન લેશો તો તેલ ઓછી જરૂર પડશે, નહીંતર તમારે વધારે લેવું પડશે. તો આપણે આ રીતે ટમેટાં છે બધા ગોઠવી દઈશું આ રીતે પેનમાં એકસાથે જેટલા આવે એટલા. તો આવી મોટી અને પોળી હોય એવી જ પેન લેવાની, એટલે એકસાથે બધા જ ટમેટાં તમે રાખી શકો અંદર. તો આ રીતે હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને 3 મિનિટ માટે આપણે ટમેટાને થવા દઈશું. તો લગભગ 3-1 મિનિટ પછી ટમેટાની સાઈડ આપણે ચેન્જ કરી લઈશું. તો આ રીતે તમે ચેક કરશો તો ટમેટાનો જે પાર્ટ છે થોડો આ રીતે બ્રાઉન જેવો અને કેરેમલાઇઝ જેવો થોડો થઈ જશે. આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એને થવા દેવાના છે. હવે આપણે થોડું ઉપરથી મીઠું છાંટી દઈશું અને આપણે હાઈ ફ્લેમ પર પાછું 3-1 મિનિટ જેવું થવા દઈશું. તો હું એને પાછું ઢાંકી અને 3-1 મિનિટ જેવું થવા દઈશ. ઢાંકવાની જરૂર નથી, પણ ટમેટામાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોય તો તેલ સાથે એ વધારે ઉડે, એટલે તમારે ઢાંકીને એને થવા દેવાનું. તો આ રીતે મેં એને પાછું લગભગ 3-1 મિનિટ જેવું થવા દીધું. પાછું આપણે સાઈડ ચેન્જ કરી અને ટમેટાને પાછા આપણે 1થી 2 મિનિટ જેવા પાછા થવા દઈશું. ત્યાં સુધીમાં સાથે સાથે જે ટમેટાની સ્કીન છે એ તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગઈ છે. તો આપણે આ રીતે કાઢી લઈશું. તો આ રીતે બધા જ ટમેટાની સ્કીન આ રીતે તમે હળવા હાથે આ રીતે કાઢી લેવાની. તો એકદમ ગરમ હશે ટમેટા, એટલે બહુ ધ્યાન રાખીને કે પછી તમે ગેસની ફ્લેમ બંધ કરી અને ટમેટા બહાર કાઢીને પણ છાલ ઉતારી શકો છો. તો મેં આ રીતે બધા જ ટમેટાની છાલ ઉતારી લીધી અને હવે આ રીતે તમે જોઈ શકો છો ટમેટાં પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે. તમે હલકા આ રીતે એને મેશ કરશો એટલે તમે જોઈ શકો છો ઇઝીલી આ રીતે મેશ થઈ જાય છે. તો હું એને હવે ગેસની આંચ બંધ કરી અને આ રીતે હલકા મેશ કરી અને આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. પછી આપણે એને સારી રીતે મેશ કરી લઈશું. ત્યાં સુધીમાં એક પેનમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરી 10થી 12 લસણની કળીઓ ઉમેરી દઈશું અને આપણે એને બ્રાઉન થવા દેવાની છે. તો મેં એને પહેલાં આ રીતે લગભગ 1 મિનિટ જેવી થવા દીધી, સાઈડ ચેન્જ કરી પાછી 1 મિનિટ જેવી થવા દઈશું અને ગેસની આંચ બંધ કરી 2 લીલા મરચાં ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો મરચાં પણ સતળાઈ જશે. તો ગેસની આંચ બંધ કરી અને પછી મરચાં ઉમેરશો તો મરચાંની તીખાશ ઓછી થઈ જશે, સાથે મરચાંનો ટેસ્ટ પણ તેલમાં બહુ સારો એવો આવી જશે. ત્યારે જ એ વઘારને આપણે ટમેટાં જે મેશ કર્યા છે એમાં ઉમેરી દઈશું અને આ રીતે મેશરના મદદથી ટમેટાં સાથે લસણની કળીઓ, મરચાં બધાને આપણે એકદમ સારી રીતે મેશ કરી લઈશું. તો આ રીતે આને તમે ટમેટો ચોખા કહી શકો, ટમેટો સાલસા કે ટમેટાની ચટણી, બહુ ટેસ્ટી એવું બનશે. તો મીઠું આપણે પહેલાં પણ થોડું ઉમેર્યું એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1/2 ટીસ્પૂન મેં લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ડુંગળી ઝીણી કટ કરેલી, 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું, સાથે અડધા લીંબુનો રસ અને થોડો ચાટ મસાલો ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ ચટપટી ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ. તો ચાટ મસાલો છે 1/2 ટીસ્પૂનથી 1 ટીસ્પૂન જેટલો જ ઉમેરવાનો છે, વધારે નથી ઉમેરવાનો. આ ચટણી તમે 1 દિવસ સુધી જ રાખી શકો છો, એકદમ જલ્દીથી બની જાય છે. તો સ્ટોર કરો તો મને ખબર નથી કે કેટલા દિવસ માટે સારી રહે, તો એ હું તમને નથી સજેસ્ટ કરી રહી. અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવું ટમેટો સાલસા, ટમેટો ચોખા કે પછી તમે ટમેટાની ચટણી તૈયાર છે. તો તમારો જમવાનો સ્વાદ બમણો કરી દેશે.
ઢોસા કે ઇડલી સાથે પણ આ ચટણી બહુ સારી એવી લાગશે. તો એકવાર આ ટ્રેન્ડિંગ ટમેટાની ચટણીની રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને એનો સ્વાદ ટ્રાય કરશો તો જ ખબર પડશે. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.